નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય રસાયણ વિજ્ઞાન પ્રકરણ નંબર 4 આજના વિડિયો લેક્ચરની અંદર આપનું હાર્દિક સ્વાગત છે। આજનો આપણો ટોપિક છે હાઇડ્રોજન બંધ। હવે હાઇડ્રોજન બંધ ક્યારે રચાય? જ્યારે સહસંયોજક બંધ હોય અને સહસંયોજક બંધમાં હાઇડ્રોજન વધુ વિદ્યુત ઋણ પરમાણુ સાથે સહસંયોજક બંધથી જોડાય। ઓક્સિજન, નાઇટ્રોજન અને ફ્લોરિનની વિદ્યુત ઋણતા આવત કોષ્ટકની અંદર સૌથી વધારે છે। ફોન યાદ રાખવાનું, FON ફ્લોરિનની સૌથી વધારે વિદ્યુત ઋણતા છે। FON ફ્લોરિનની વિદ્યુત ઋણતા સૌથી વધારે સ્વીકારેલી છે 4, આની થશે 3.5 અને આની 3। આખા આવત કોષ્ટકની અંદર ફોન યાદ રાખજો, ફોનની વિદ્યુત ઋણતા સૌથી વધારે છે। સૌથી વધારે વિદ્યુત ઋણમય ફ્લોરિન, ઓક્સિજન એના કરતાં ઓછી વિદ્યુત ઋણમયતા અને એના કરતાં ઓછી વિદ્યુત ઋણમયતા છે નાઇટ્રોજન। વિદ્યુત ઋણતા એટલે સહિયારા ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષવાની વૃત્તિ। જ્યારે નાઇટ્રોજન, ઓક્સિજન અને ફ્લોરિન વિદ્યુત ઋણમયતા ધરાવતા તત્વો છે। જ્યારે આ તત્વો હાઇડ્રોજન પરમાણુ સાથે જોડાયેલા હોય ત્યારે બંધનું ઇલેક્ટ્રોન વધુ વિદ્યુત ઋણ પરમાણુ ખેંચે। હવે વધુ વિદ્યુત ઋણ પરમાણુ જ્યારે ઇલેક્ટ્રોન ખેંચે ને ત્યારે હાઇડ્રોજન ઉપર આંશિક ધન ભાર થાય। HF માં H બંધ, હાઇડ્રોજન બંધ, હાઇડ્રોજન નો ઇલેક્ટ્રોન, આ ફ્લોરિન નો ઇલેક્ટ્રોન। હવે થશે એવું, આ ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા બંધને સહસંયોજક બંધ કહેવાય। હવે એક હાઇડ્રોજન નો ઇલેક્ટ્રોન છે, ફ્લોરિન નો, પણ ફ્લોરિનની ઇલેક્ટ્રોન આકર્ષવાની વૃત્તિ વધારે છે એટલે હાઇડ્રોજન નો ઇલેક્ટ્રોન અહીંયાથી પહોંચી જશે। સહિયારા ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષવાની ક્ષમતા એને શું કહેવાય? વિદ્યુત ઋણતા। તો ઇલેક્ટ્રોન યુગમાં અહીંયા ખેંચાય છે તો એની પર ઋણ ભાર નથી થતો, આંશિક ઋણ વીજભાર થાય છે, ડેલ્ટા માઇનસ ચાર્જ। તો આની ઉપર ઇલેક્ટ્રોનની ઘનતા ઘટે તો ડેલ્ટા પ્લસ ચાર્જ થાય એની પર, તો હાઇડ્રોજન ધન ભારિત થાય। તો બીજો HF નો અણુ, આ H અને F સહિયારું ઇલેક્ટ્રોન, સહસંયોજક બંધનું ઇલેક્ટ્રોન જેની વધુ વિદ્યુત ઋણતા છે એની તરફ ખેંચાય, ફ્લોરિન તરફ ખેંચાય એટલે ફ્લોરિન ડેલ્ટા નેગેટિવ ચાર્જ, હાઇડ્રોજન ડેલ્ટા પોઝિટિવ ચાર્જ। આગળ HF, અહીંયા સહિયારું ઇલેક્ટ્રોન ફ્લોરિન ખેંચે, ફ્લોરિન ડેલ્ટા નેગેટિવ, હાઇડ્રોજન ડેલ્ટા પોઝિટિવ। તો આ સહસંયોજક બંધથી જોડાયેલો ધન ભારિત હાઇડ્રોજન, આ ધન ભારિત હાઇડ્રોજન બીજા અણુના વધુ વિદ્યુત ઋણ પરમાણુના અબંધકારકના ઇલેક્ટ્રોન સાથે આકર્ષિત થાય। આ બંધને શું કહેવાય? H બંધ। સહસંયોજક બંધથી જોડાયેલો ધન ભારિત હાઇડ્રોજન, આ ધન ભારિત હાઇડ્રોજન ક્યારે થાય? એ વધુ વિદ્યુત ઋણ પરમાણુ સાથે હોય ત્યારે। આ ધન ભારિત હાઇડ્રોજન છે બીજા અણુના વધુ વિદ્યુત ઋણ પરમાણુના અબંધકારક ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષે। આ આકર્ષણને શું કહેવાય? હાઇડ્રોજન બંધ। હાઇડ્રોજન બંધને તૂટક રેખા દ્વારા દર્શાવાય અને આ સળંગ લાઈન છે એ સહસંયોજક બંધ છે। આ સળંગ લાઈન છે એ સહસંયોજક બંધ છે અને આ તૂટક લાઈન છે એ હાઇડ્રોજન બંધ છે। ધ્યાન રાખજો, સહસંયોજક બંધથી જોડાયેલા ધન ભારિત હાઇડ્રોજન શું કામે ધન ભારિત થયો? એ વધુ વિદ્યુત ઋણમય પરમાણુ સાથે છે એટલે સહિયારું ઇલેક્ટ્રોન વધુ વિદ્યુત ઋણ પરમાણુ ખેંચ્યું એટલે એની ઉપર આંશિક ઋણ વીજભાર અને આની ઉપર આંશિક ધન વીજભાર। ધન વીજભાર છે તો સામેના અણુના વધુ વિદ્યુત ઋણ પરમાણુના અબંધકારક ઇલેક્ટ્રોનને પોતાની તરફ ખેંચે એને હાઇડ્રોજન બંધ કહેવાય। આ હાઇડ્રોજન બંધ બે અણુ વચ્ચે સેતુ તરીકેનું કામ કરે। સેતુ એટલે બે અણુને જોડવાનું। હાઇડ્રોજન બંધ એ માત્ર આકર્ષણ છે ને તૂટક રેખા દ્વારા દર્શાવેલું છે અને આકર્ષણ એ બીજા બંધ કરતા નિર્બળ હોય, બીજા સહસંયોજક બંધ કરતા એ કેવું હોય? નિર્બળ। આગળ H2O ના અણુમાં H બંધ, પાણીના અણુની અંદર H બંધની વાત કરી તો આ ઓક્સિજન, હાઇડ્રોજન અને હાઇડ્રોજન, આ બીજો ઓક્સિજન H, ઓક્સિજન H અને H। તો અહીંયા જો આના કરતા આની વિદ્યુત ઋણતા વધારે છે એટલે આ ઋણ થયો તો આ ધન થયો। આ ધન ભારિત હાઇડ્રોજન અને અબંધકારક ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષે। અહીંયા આકર્ષણ થશે, અહીંયા પણ થશે, અહીંયા પણ થશે, અહીંયા પણ થશે અને અહીંયા પણ થશે। જો આ સહસંયોજક બંધથી જોડાયેલો છે। હાઇડ્રોજન કોની સાથે છે? ઓક્સિજન સાથે, અને ઓક્સિજનની વિદ્યુત ઋણતા વધારે છે એટલે ઇલેક્ટ્રોન યુગમાં ક્યાં ખેંચાશે? ઓક્સિજન તરફ। તો ઋણ થયો તો ધન ભાર થયો। તો ધન ભારિત હાઇડ્રોજન છે બીજા અણુના અબંધકારકને પોતાની તરફ ખેંચે।
આ ધન ભારિત હાઇડ્રોજન બીજા અણુના અબંધકારકને પોતાની તરફ આકર્ષે. આ આકર્ષણ બળને શું કહેવાય? હાઇડ્રોજન બંધ. અને હાઇડ્રોજન બંધને તૂટક રેખા દ્વારા દર્શાવી શકાય. HF ની અંદર એક જ હાઇડ્રોજન બંધ બને અને પાણીના અણુની અંદર બે હાઇડ્રોજન બંધ બને. કેટલા બનશે? બે. ધ્યાન રાખજો, આ હાઇડ્રોજન બંધની પ્રબળતા વધારે હોય કે આ હાઇડ્રોજન બંધની પ્રબળતા વધારે હોય. અહીંયા હાઇડ્રોજન જેટલો પોઝિટિવ ચાર્જ છે ને એના કરતાં અહીંયા પોઝિટિવ ચાર્જ વધારે છે. આંશિક ધન ભાર અહીંયા વધારે છે કારણ કે ઓક્સિજન સાથે છે અને અહીં ફ્લોરિન સાથે છે. ઓક્સિજન કરતાં ફ્લોરિનની વિદ્યુતઋણતા વધારે છે એટલે ઇલેક્ટ્રોન વધારે ખેંચાય તો વધુ ધન બને, તો આ અબંધકારકને વધુ પોતાની તરફ ખેંચે એટલે આ બોન્ડ વધારે પ્રબળ હોય હાઇડ્રોજન. અહીંયા હાઇડ્રોજન બંધની પ્રબળતા ઘટે. આગળ હવે એમોનિયાના અણુ વચ્ચે Na3 ના અણુ વચ્ચે H બંધ. એમોનિયાના અણુ વચ્ચે H બંધ. આ નાઇટ્રોજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન અને હાઇડ્રોજન, આ નાઇટ્રોજન H અને H. અને હાઇડ્રોજન નાઇટ્રોજન સાથે છે. નાઇટ્રોજનની વિદ્યુતતા વધારેલી ડેલ્ટા નેગેટિવ અને ડેલ્ટા પોઝિટિવ. ડેલ્ટા પોઝિટિવ છે એ બીજા અણુના અબંધકારક ઇલેક્ટ્રોન વધુ વિદ્યુતનું પરમાણુને પોતાની તરફ આકર્ષે એને શું કહેવાય? H બંધ. આ હાઇડ્રોજન બંધની પ્રબળતા આના કરતાં પણ ઓછી હોય. N તમને પૂછે કે પ્રત્યેક અણુ દીઠ હાઇડ્રોજન બંધની સંખ્યા કેટલી? હવે અહીંયા હાઇડ્રોજન બંધ બનશે. હવે અહીંયા બનશે પણ મારે એમોનિયાનો અણુ બીજો લેવો પડે. પ્રત્યેક અણુ દીઠ પાણીના અણુની અંદર બે હાઇડ્રોજન બંધ બનશે. HF ના અણુની અંદર પ્રત્યેક અણુ દીઠ મારે હજી એક બનાવવું હોય તો હજી એક HF લેવો પડે, હજી એક બનાવવું હોય તો હજી એક HF લેવો પડે. એટલે આમાં પ્રત્યેક અણુ દીઠ એક હાઇડ્રોજન બંધ બને. આની અંદર પ્રત્યેક અણુ દીઠ એક જ હાઇડ્રોજન બંધ. મારે અહીં બનાવવું હોય તો એ મારે બીજો એમોનિયા અણુ લેવો પડશે. ભલે ત્રણ હાઇડ્રોજન રહ્યા પણ આની પાસે અબંધકારક ઇલેક્ટ્રોન એક જ હોય. જો અહીં મારે બનાવવો પડે તો બીજો લીધો, અહીં મારે બનાવો તો હજી એક લીધો, હજી મારે અહીંયા બનાવવું હોય તો હજી એક એમોનિયા અણુ જોડે. તો એક એમોનિયા અણુ દીઠ એક જ હાઇડ્રોજન બંધ બને છે. આમાં અહીંયા હજી એક પાણીનું અણુ લઉં તો બે હાઇડ્રોજન બંધ બને. તો આમાં પ્રત્યેક અણુ દીઠ એક હાઇડ્રોજન બંધ બને, આમાં પ્રત્યેક અણુ દીઠ બે હાઇડ્રોજન બંધ બને અને આમાં પ્રત્યેક અણુ દીઠ ત્રણ હાઇડ્રોજન એક જ હાઇડ્રોજન બંધ બનશે. અને આ ત્રણેયની અંદર હાઇડ્રોજન બંધની પ્રબળતા સૌથી વધારે આમાં હશે. An attractive force called a hydrogen bond can exist between certain molecules. These bonds are weaker than ionic or covalent bonds because it takes less energy to break these types of bonds. However, a large number of these bonds going on can exert a strong force. Hydrogen bonds are the result of an unequal charge distribution on a molecule. These molecules are said to be polar. If we look at a water molecule, we can see the oxygen atom shares electrons with two different hydrogen atoms. So, in total, this molecule has 10 protons, 8 from oxygen and 1 each from the hydrogen atoms, and a total of 10 electrons, 2 shared between the oxygen atom and hydrogen atom number 1, and 2 shared between the oxygen atom and hydrogen atom number 2, and the other 6 non-shared electrons from the oxygen atom. So, this water molecule is electrically neutral, but it has a partial positive side, the hydrogen side, and a partial negative side, the oxygen side of the molecule. The electrons are not shared equally within the molecule, as they have a higher probability of being found closer to the nucleus of the oxygen atom, giving that end a slightly negative charge. So the hydrogen atom's end of the molecule will have a slightly positive charge. These charged ends weakly attach the positive end of one water molecule to the negative end of an adjacent water molecule. When water is in liquid form, there are a few hydrogen bonds, solid form, many hydrogen bonds, and when water is steam or gas, there are no bonds because the molecules are too far apart to form any bonds. Hydrogen bonds only form between hydrogen atoms that are covalently bonded to an oxygen, nitrogen, or fluorine atom. Hydrogen bonds are also important in the structure of proteins and nucleic acids, which we will cover in later videos. So now we know that water molecules are polar, or have a slightly positive and slightly negative end. And in fact, many lipids, or fats and oils, are not polar, so their molecules share electrons equally in their bonds. So these are non-polar molecules. This means that when water and oil come together, they do not form bonds with one another. Even when we try to mix them, the water molecules will eventually separate
because their polar molecules are attracted to one another and will form hydrogen bonds, which will separate the water and the non-polar oil molecules. બંધની રચનાનું કારણ શું કામ હાઇડ્રોજન બંધ રચાય છે? જ્યારે હાઇડ્રોજન પરમાણુ સહસંયોજક બંધથી X પરમાણુ સાથે જોડાયેલો હોય, હાઇડ્રોજન પરમાણુ સહસંયોજક બંધથી X પરમાણુ એટલે કે ધારો કે ફ્લોરિન સાથે છે, એટલે ફ્લોરિનની વિદ્યુત ઋણતા વધારે છે. એટલે અહીંયા હાઇડ્રોજનનો ઇલેક્ટ્રોન છે ને ફ્લોરિનનો ઇલેક્ટ્રોન છે. વિદ્યુત ઋણતા એટલે સહિયારા ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષવાની ક્ષમતા. તો સહિયારું ઇલેક્ટ્રોન ફ્લોરિન ખેંચશે, ફ્લોરિન બાજુ વળ્યું, તો આની ઉપર ઋણ ભાર નથી થતો. ઋણ ભાર તો ક્યારે થાય? ઇલેક્ટ્રોન મેળવી લે તો. જો ઇલેક્ટ્રોન મેળવી લે તો માઇનસ થાય, ને ઇલેક્ટ્રોન ગુમાવે તો પ્લસ થાય. પણ આની ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા વધારે છે એટલે ઇલેક્ટ્રોન ખેંચે છે, એટલે એની ઉપર આંશિક ઋણ વીજભાર એટલે કે ડેલ્ટા માઇનસ થાય. તો આની ઉપર ઇલેક્ટ્રોનની ઘનતા ઘટે તો ધન ભારની ઘનતા વધે, તો ડેલ્ટા પોઝિટિવ થાય અને આવા અણુ ધ્રુવીય બની જાય. કેવા બની જાય? ધ્રુવીય અણુ બને. તો આ હાઇડ્રોજન બંધનું અસ્તિત્વનું કારણ શું છે? કારણ કે હાઇડ્રોજન પરમાણુ જ્યારે સહસંયોજક બંધથી જોડાયેલો હોય ત્યારે સહિયારો ઇલેક્ટ્રોન X પરમાણુ ખેંચે, એની વિદ્યુત ઋણતા વધારે છે. એટલે X પરમાણુ પર આંશિક ઋણ વીજભાર પ્રાપ્ત થાય અને હાઇડ્રોજન ઉપર આંશિક ધન વીજભાર પ્રાપ્ત થાય. જેમ આની વિદ્યુત ઋણતા વધારે એમ એ જ વધુ ધન બને, અને એ જ વધુ ધન બને તો બીજા અણુના વધુ વિદ્યુત ઋણ પરમાણુને વધારે ખેંચશે. બીજા અણુના ઋણ વીજભારને વધારે ખેંચે તો H બંધની પ્રબળતા વધે. H બંધની પ્રબળતા વધે. H બંધની પ્રબળતા ચલે છે તત્વની વિદ્યુત ઋણતા. તત્વની વિદ્યુત ઋણતા ચલે છે 1/, પરમાણુનું કદ. જેમ હાઇડ્રોજન જેમ H બંધની પ્રબળતા કેમાં હોય? વધારે. ધારો કે પ્રબળતા હાઇડ્રોજન બંધની પ્રબળતા, હાઇડ્રોજન બંધની પ્રબળતા પૂછે તો HF, પછી H2O હોય અને Na3 હોય. આ વધુ વિદ્યુત ઋણમય છે, આ એના કરતા ઓછો, આના કરતા ઓછો. વિદ્યુત ઋણતા જો ઘટી જાય તત્વની તો હાઇડ્રોજન પરમાણુની H બંધની પ્રબળતા ઘટે. તો આમાં H બંધની પ્રબળતા વધારે. અથવા પરમાણુનું કદ, આનું પરમાણુનું કદ ઓછું છે તો ચલે છે વિદ્યુત ઋણતા. જેમ પરમાણુનું કદ વધારે થાય, આનું પરમાણુનું કદ મોટું છે, આવો જ કોષ્ટકમાં ડાબી બાજુથી જમણી બાજુ આવે ફ્લોરિન છેલ્લે આવે ને છેલ્લે કદ ઓછા હોય. જેમ કદ ઓછું એમ બંધ H બંધની પ્રબળતા વધારે. જો જ્યારે હાઇડ્રોજન પરમાણુનો કોઈ પ્રબળ વિદ્યુત ઋણમાં X પરમાણુ સાથે, આ પ્રબળ વિદ્યુત ઋણ X પરમાણુ છે, બંધ બનાવે ત્યારે બે પરમાણુ વચ્ચે ભાગીદારી થયેલા ઇલેક્ટ્રોન, હવે આ ભાગીદારીનું ઇલેક્ટ્રોન જ છે તેમ છતાં ફ્લોરિને ખેંચ્યું. થયેલા ઇલેક્ટ્રોન યુગ્મ, યુગ્મ એટલે જોડી, આ ઇલેક્ટ્રોન યુગ્મની જોડી કોના તરફ વહી આવી? ફ્લોરિન તરફ. હાઇડ્રોજન પરમાણુથી દૂર ખસે છે. આ જોડી છે બે વચ્ચે સમાન રીતે રહેવી જોઈએ, પણ પોતાના તરફથી દૂર ખસી. શું કામ? આની આકર્ષણની વૃત્તિ વધારે એને ખેંચી. એટલે થઈ શું? પરિણામે હાઇડ્રોજન પરમાણુ બીજા પરમાણુની સરખામણીમાં વધુ વિદ્યુત ધનમય બને. આ ઋણ બન્યો તો હાઇડ્રોજન પરમાણુ બીજા પરમાણુની આની સાપેક્ષ આ ધન બને, આની સાપેક્ષ આ ઋણ બને, વધુ વિદ્યુત ધનમય બને. તેથી ઇલેક્ટ્રોન યુગ્મનું સ્થાનાંતર કોના તરફ? ઇલેક્ટ્રોન યુગ્મ કોના તરફ ખસી જશે? જેની વિદ્યુત ઋણતા વધારે છે. સ્થાનાંતર X પરમાણુ તરફ થતું હોવાથી કારણે આના ઉપર એટલે X પરમાણુ પર ઋણ ભાર પ્રાપ્ત થાય. આંશિક ઋણ ડેલ્ટા માઇનસ એટલે આંશિક ઋણ વીજભાર. ડેલ્ટા એટલે ઘનતા, ઋણ વીજભારની ઘનતા વધારે છે. અહીંયા ઋણ ધન વીજભારની ઘનતા વધારે છે. આંશિક ઋણ અને હાઇડ્રોજન પરમાણુ ઇલેક્ટ્રોનને ઊણપણું કરે એટલે એની ઉપર આંશિક ધન ભાર પ્રાપ્ત થાય, જે સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળ ધરાવે છે. અને આ સ્થિર વિદ્યુતીય પ્લસ માઇનસ છે તો આવા અણુ ધ્રુવીય અણુ કહેવાય. અને ધ્રુવીય અણુની રચનામાં પરિણામે ધ્રુવીય અણુ કોને કહેવાય? વિદ્યુત ઋણતાનો તફાવત થતો હોય તો ધ્રુવીય અણુ બને. H બંધની માત્રા એ ભૌતિક અવસ્થા ઉપર આધાર રાખે. ભૌતિક અવસ્થા હાઇડ્રોજન ઘન સ્વરૂપ હોય તો H બંધની પ્રબળતા વધારે હોય, પ્રવાહી સ્વરૂપ હોય તો H બંધની પ્રબળતા ઓછી હોય, અને વાયુમાં અણુઓ દૂર હોય તો હાઇડ્રોજન બંધની પ્રબળતા ખૂબ જ ઓછી હોય. જ્યારે વાયુમય અવસ્થા નિર્બળ હોય તો H બંધ સંયોજનની બંધારણ અને ગુણધર્મ, હાઇડ્રોજન બંધ છે એ દરેકના બંધારણ અને ગુણધર્મ ઉપર આધાર રાખે. HF
HCl, HBr અને HI. એમાં HF ની અંદર હાઇડ્રોજન બંધની પ્રબળતા વધારે હોય. શું કામ? એની વિદ્યુતઋણતા વધારે છે, એટલે એ હાઇડ્રોજન બંધને કારણે એના ગુણધર્મો બદલાઈ જાય. HF ની અંદર હાઇડ્રોજન બંધ બને છે એટલે એ પ્રવાહી અવસ્થામાં છે, અને અન્યમાં હાઇડ્રોજન બંધ બનતો નથી એટલે કઈ અવસ્થા? વાયુ અવસ્થામાં જોવા મળે. એટલે કે હાઇડ્રોજન બંધ છે એ ગુણધર્મો સાથે સંબંધ ધરાવે છે. Hydrogen bonds. There are two different types of hydrogen bonds. They are intermolecular bonding and intramolecular bonding. Intermolecular hydrogen bonding. This type of bond is formed between the two molecules of the same or different compounds. Some examples of the compounds exhibiting intermolecular hydrogen bonds are hydrogen fluoride and water. Hydrogen fluoride HF. In the solid state, hydrogen fluoride consists of long zigzag chains of molecules associated by hydrogen bonds as shown in the diagram. Therefore, hydrogen fluoride is represented as HFN. Bonding of water molecules. In water molecule, the electronegative oxygen atom forms two polar covalent bonds with two hydrogen atoms. The oxygen atom, due to its higher electronegativity, acquires partial negative charge and the two hydrogen atoms acquire partial positive charge. The negatively charged oxygen forms two hydrogen bonds with two positively charged hydrogen atoms of two neighboring molecules. Each oxygen atom is tetrahedrally surrounded by four hydrogen atoms as shown in the visual. Hydrogen bonding in water results in a hydrogen bridge HOH network. Extending in 3 dimensions, an associated water molecule may be expressed as H2ON. Intermolecular hydrogen bonding. This type of bond is formed between hydrogen atom and nitrogen, oxygen or fluorine atom of the same molecule. This type of hydrogen bonding is commonly called chelation and is more frequently found in organic compounds. Intramolecular hydrogen bonding is possible when a 6 or 5 member rings can be formed. Importance of hydrogen bonding. Life would have been impossible without liquid water, which is the result of intermolecular hydrogen bonding in it. Hydrogen bonding increases the rigidity and strength of wood fibers and thus makes it an article of great utility to meet the requirements of housing, furniture, etc. The cotton, silk or synthetic fibers also owe their rigidity and tensile strength to hydrogen bonding. Most of our food materials such as carbohydrates and proteins also consist of hydrogen bonding. Hydrogen bonding also exists in various tissues, organs, skin, blood, and bones. આગળ H બંધના પ્રકાર, હાઇડ્રોજન બંધના પ્રકાર બે પ્રકાર છે, આંતર આણ્ય હાઇડ્રોજન બંધ અને આંતઃ આણ્ય. આંતર આણ્ય એટલે કે બે પોતાના જુદા જુદા અણુઓ વચ્ચે જુદા અણુઓ વચ્ચે જો હાઇડ્રોજન બંધની રચના થતી હોય તો તેવા હાઇડ્રોજન બંધને શું કહેવાય? આંતર આણ્ય હાઇડ્રોજન બંધ. અને આંતઃ પોતાના અણુમાં જુદા જુદા પરમાણુ વચ્ચે જો બંધ રચાતો હોય તો તેને આંતઃ આણ્ય હાઇડ્રોજન બંધ કહેવાય. દાખલા તરીકે આ HF છે, આપણે અગાઉ ભણી ગયા. આ HF, આ HF, તો અહીંયા બંધ બનશે. જો હજી એ HF ના ઘણા બધા અણુઓ છે, એ એકબીજા સાથે આંતર આણ્ય હાઇડ્રોજન બંધ. તો શું લખ્યું છે? એક જ સંયોજન એક જ છે HF, એક જ સંયોજનના જુદા જુદા અણુઓ વચ્ચે રચાતો હાઇડ્રોજન બંધ હોય તો એને શું કહેવાય? આંતર આણ્ય હાઇડ્રોજન બંધ.
અથવા પાણીના અણુ લો અથવા એમોનિયાના અણુ લો. હવે મિથેનોલનો અણુ લો. મિથેનોલનું સૂત્ર આ થાય CH3OH. હવે યાદ રાખજો અહીંયા હાઇડ્રોજન બંધ નહીં રચાય કારણ કે અહીંયા કાર્બન હાઇડ્રોજન વચ્ચે વિદ્યુતઋણતાનો તફાવત ઓછો છે. ધ્યાન રાખજો આ હાઇડ્રોજન ધન ભારિત હોતો નથી. ધન ભારિત હાઇડ્રોજન કયો હોય? જે વધુ વિદ્યુતઋણ પરમાણુ સાથે જોડાયેલો હોય તે. અહીંયા ક્યાંય હાઇડ્રોજન બંધ બનવાનો નથી. હાઇડ્રોજન છે પણ ધન ભારિત નથી. શું કામ? એ કાર્બન સાથે જોડાયેલો છે. હાઇડ્રોજન કોની સાથે હોય તો એ વધુ ધન ભારિત બને? વધુ વિદ્યુતઋણ પરમાણુ સાથે. ઓક્સિજન, નાઇટ્રોજન, ફ્લોરિન. તો આ હાઇડ્રોજન ધન ભારિત હશે. આ CH3 ઓક્સિજન, આ હાઇડ્રોજન. આ CH3 ઓક્સિજન, હાઇડ્રોજન. CH3 ઓક્સિજન અને હાઇડ્રોજન. આ સહસંયોજક બંધથી જોડાયેલો ધન ભારિત હાઇડ્રોજન અને વધુ વિદ્યુતઋણ તત્વના અબંધકારક ઇલેક્ટ્રોન વચ્ચે નિપજતા આકર્ષણને શું કહેવાય? હાઇડ્રોજન બંધ. આ ધન ભારિત હાઇડ્રોજન છે તો બીજા મિથેનોલના ઓક્સિજનના અબંધકારકને પોતાની તરફ આકર્ષે. તો જુદા જુદા અણુઓ વચ્ચે રચાણો છે હાઇડ્રોજન બંધ. એક જ સંયોજન છે અને એક જ સંયોજનના અલગ અલગ અણુઓ વચ્ચે હાઇડ્રોજન બંધ રચાણો છે તો એને શું કહેવાય? આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ. આગળ મિથેનોલ અને પાણી વચ્ચે. મિથેનોલ અને પાણી વચ્ચે H બંધ. મિથેનોલનું સૂત્ર CH3OH અને પાણીનું HOH. મિથેનોલ CH3OH અને પાણીનું HOH. તો તમને એમ કે મિથેનોલ પાણીમાં દ્રાવ્ય થાય, અહીંથી ખબર પડી જાય, ક્લાસરૂમમાં જ ખબર પડી જાય હાઇડ્રોજન બંધ બનશે. હાલો પેલા ધન ભારિત હાઇડ્રોજન ગોતો. આ ધન ભારિત હાઇડ્રોજન છે? હા. કેમ? એ ઓક્સિજન સાથે જોડાયેલો છે ને એટલે આ હાઇડ્રોજન ધન ભારિત નથી. આ ધન ભારિત હાઇડ્રોજન છે અને આ વધુ વિદ્યુતઋણ તત્વના અબંધકારક ઇલેક્ટ્રોન એની વચ્ચે આકર્ષણ થાય. તો મિથેનોલનો અણુ પાણીના અણુ સાથે H બંધથી જોડાઈ ગયો. હવે આ ધન ભારિત છે? હા, કારણ કે એ હાઇડ્રોજન કોની સાથે છે? ઓક્સિજન સાથે. તો એ મિથેનોલના ઓક્સિજનને પોતાની તરફ આકર્ષે. આ હાઇડ્રોજન પાણીના અણુના ઓક્સિજનને પોતાની તરફ આકર્ષે. તો અહીંયા જુઓ એક જ સંયોજન નથી, બે સંયોજન છે. ક્યાં? મિથેનોલ અને પાણી બે સંયોજનના જુદા જુદા અણુઓ વચ્ચે. એક જ સંયોજનના જુદા જુદા અણુઓ વચ્ચે બન્યો હોય તો પણ એને આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ કહેવાય. અથવા જુદા જુદા સંયોજન હોય, જુદા જુદા મિથેનોલનો અણુ, પાણીનો અણુ, તો જુદા જુદા સંયોજન વચ્ચે હાઇડ્રોજન બંધ બન્યો હોય તો એને પણ શું કહેવાય? આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ. જ્યારે એક જ અણુમાં રહેલા હાઇડ્રોજન પરમાણુ જુદા જુદા હાઇડ્રોજન પરમાણુ વચ્ચે બંધ બને તો એને શું કહેવાય? આંતર આણ્વીય. દાખલા તરીકે ઓર્થો નાઇટ્રોફિનોલ. ઓર્થો નાઇટ્રોફિનોલ. દાખલા તરીકે ઓર્થો નાઇટ્રોફિનોલ. ફિનોલ એટલાને ફિનોલ કહેવાય. આ OH એટલાને ફિનોલ કહેવાય. અને NO2 નું અણુ આ છે N ડબલ બંધ O અને O માઇનસ એ પ્લસ. આ બંધારણ છે ઓર્થો નાઇટ્રોફિનોલ. એટલાને ફિનોલ કહેવાય અને એટલાને નાઇટ્રો કહેવાય. તો આને કહેવાય ઓર્થો નાઇટ્રોફિનોલ. તો આ ધન ભારિત હાઇડ્રોજન છે, ચેક કરો. આ ધન ભારિત હાઇડ્રોજન છે? હા. શું કામ? એ ઓક્સિજન સાથે છે. કોની સાથે છે? ઓક્સિજન સાથે. તો એ જો બાજુમાં શું છે? ઓક્સિજન પાસે અબંધકારક ઇલેક્ટ્રોન છે તો પોતાની તરફ આકર્ષે. તો એક જ અણુમાં જુદા જુદા પરમાણુ વચ્ચે બને તો એને શું કહેવાય? આંતર આણ્વીય. બીજું ઉદાહરણ લો, ઇથિલિન ગ્લાયકોલ. ઇથિલિન ગ્લાયકોલ. ઇથિલિન ગ્લાયકોલ અથવા એનું નામ થાય ઇથેન 1,2 ડાયોલ. ઇથેન 1,2 ડાયોલ. આ CH3 સોરી આ CH2 અને CH2, આ OH અને OH અને ઇથિલિન ગ્લાયકોલ કહેવાય. આ હાઇડ્રોજન ધન ભારિત છે? ના. હાઇડ્રોજન ધન ભારિત છે? ના. શું કામ? એ કાર્બન સાથે છે એટલે. હાઇડ્રોજન ધન ભારિત છે? હા. શું કામ? ઓક્સિજન સાથે છે એટલે. અને ઓક્સિજનની વિદ્યુતતા વધારે છે, ઇલેક્ટ્રોન પોતાની તરફ ખેંચે એટલે આ ઋણ થાય, આ ધન થાય. આ ધન થાય ને તો પોતાના જ અણુમાં બીજો ઓક્સિજન પરમાણુ નજીકમાં છે. જો નજીકમાં પરમાણુ હોય તો એના ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષે. તો અહીંયા H બંધ બન્યો. એ H બંધ કયો હોય? એક જ અણુમાં બન્યો છે તો શું કહેવાય? આંતઃ આણ્વીય.
आन्तः आणीय एच1 अस्तु The polar hydroxyl groups in alcohol molecules can interact by forming hydrogen bonds. The positively charged hydrogen atom of one alcohol molecule is attracted by the lone electron pair on the negatively charged oxygen atom of another alcohol molecule. The hydrogen atoms and the oxygen atoms interact by forming hydrogen bonds.